અને કવિ કલાપી સંવેદનશીલતા કોને કહેવાય, સરહૃદય કોને કહેવાય? શબ્દ શબ્દમાં વેદના વણેલી હોય. ભાઈઓ ભાઈઓ, આજ પરંપરાને નિભાવવા અમારા રમેશ પારેખ અને ઘણીવાર હું વિચાર કરું તો એક બાજુ પાલનપુર અને એક બાજુ અમરેલી સ્પર્ધા કરો તો કવિઓના નામ પૂરા જ ન થાય. પાલનપુરમાંથી પણ શેર શાયરીના બધા અને અમરેલીમાંથી પણ કવિઓના એકથી बढ़कर એક જેને કહીએ. ભાઈઓ બહેનો, એવી આ ધરતીને હું નમન કરું છું અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં અમને આશીર્વાદ આપવા માટે આવ્યા એ બદલ હું આપનો હૃદયપૂર્વક આભાર માનું છું.